हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज આપણે બનાવીશું સુરેન્દ્રનગરનું ફેમસ લીલા ચણાના શાકની રેસીપી। શિયાળો આવતા જ જીભનો ટેસ્ટ વધતો જાય છે। શિયાળામાં ગરમા ગરમ અને ચટાકેદાર જ ખાવાનું મન થાય છે। રાજકોટના જેમ ચાપડી તાવો અને પુડલા તેમ સુરેન્દ્રનગરનું લીલા ચણાનું શાક ખૂબ જ ફેમસ છે। તો આજ હું એકદમ તીખું અને ચટાકેદાર ગરમા ગરમ લીલા ચણાના શાકની રેસીપી તમારી સામે શેર કરવાની છું। આ શાક ગરમા ગરમ રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે। તો ચલો એકદમ સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા સુપર ટેસ્ટી લીલા ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ લીલા ચણા ફોલીને તૈયાર કર્યા છે। તો તેને આપણે તપેલીમાં ખુલ્લા બાફી લેશું। તો તપેલીમાં 3 ગ્લાસ પાણી ગરમ મૂકીશું। પાણી ગરમ થાય એટલે તેમાં 1.5 કપ ચણાને નાખીશું। ચણા એકદમ બફાઈ જાય ત્યાં સુધી ચણાને બાફવાના છે। થોડુંક નિમક નાખીશું। જો તમારે કુકરમાં બાફવા હોય તો તમે કુકરમાં પણ બાફી શકો છો, પણ કુકર કરતાં તપેલીમાં બાફેલા ચણાનું શાક એકદમ ટેસ્ટી બનશે। કુકરમાં બાફવાથી ચણાની મીઠાશ જતી રહેશે। તો મારે ચણાને 30 મિનિટ જેવું થયું છે તો ચણાને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો ચણા સરસ બફાઈ ગયા છે। તો આપણે તે પાણી તેમ જ રહેવા દઈશું અને ચણાને બ્લેન્ડરથી થોડા ક્રશ કરી લેશું। આવી રીતના કરવાથી ચણાનું શાક થોડુંક ઘટ પણ બનશે અને આખા ચણા કરતા થોડા ક્રશ કરેલા ચણા હશે તો ટેસ્ટ સરસ આવશે। બ્લેન્ડરથી ચણાની પેસ્ટ નથી કરવાની, આ રીતના અધકચરા થાય તે રીતના કરવાના છીએ। તો ચણા બફાઈ ગયા ત્યાં મેં બધા શાકભાજી તૈયાર કરી લીધા છે। તો હવે તેનો વઘાર કરીશું। તો હવે કડાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 2 તજના ટુકડા, 3-4 લવિંગ અને 1 તમાલપત્ર નાખીશું। અડધી ચમચી આખું જીરું અને ચપટી હિંગ નાખીને બધા મસાલા સાતળી લઈએ। તો આ શાકમાં ખડા મસાલાની ફ્લેવર બહુ જ સરસ આવે છે। 2 મીડિયમ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને તેને સાતળી લઈએ। અત્યારે આપણને બજારમાં લીલા ચણા ફોલેલા તૈયાર પણ મળે છે, એટલે એટલી મહેનત આ શાકમાં નથી પડતી। તો બહાર કરતા આ શાક તમે ઘરે તૈયાર કરો તો ખૂબ જ ટેસ્ટી બને છે। બહારના શાકમાં ચણા ઓછા હોય છે અને તેલનું પ્રમાણ વધારે હોય છે। હવે ડુંગળી સતળાઈ ગઈ છે તો લીલા લસણનો જે આગળનો સફેદ ભાગ હોય તેને ઝીણું સમારીને નાખીશું। 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું। ફરી લીલા લસણના પાન સહિત ઝીણું સમારીને નાખીશું અને સારી રીતના મિક્સ કરીને સાતળી લઈએ। પછી તેમાં 2 મીડિયમ ટમેટાની પેસ્ટ નાખીશું। સ્વાદ અનુસાર નિમક, અડધી ચમચી હળદર નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ અને ટમેટાની પેસ્ટને કૂક કરી લઈએ। તો બધા મસાલા, ટમેટા અને ડુંગળી સરસ રીતના સતળાઈ ગયા છે। તો તમે જોઈ શકો છો તેલ સરસ છૂટું પડી ગયું છે। તો હવે લીલા ચણા જે ક્રશ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું। લીલા ચણા આપણે જે પાણીમાં બાફ્યા છે તે જ પાણીમાં આપણે અધકચરા ક્રશ કરી લીધા છે, એટલે હવે આપણે પાણીની જેમ જરૂર પડશે તેમ ઉમેરતા જઈશું। આ શાકને રસાવાળું જ બનાવવાનું હોય છે, એટલે તેને રોટલા સાથે ચોળીને ખાઈએ તો ખૂબ જ ટેસ્ટી લાગે છે।
1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું. તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, કારણ કે અહીંયા આપણે લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ નાખી છે એટલે. તો સારી રીતના મિક્સ કરી લઈએ. અને હવે શાકમાં એક ક્રીમી ટેક્સચર લઈ આવવા માટે 1 કપ છાશ ઉમેરીશું. છાશ ઉમેરવાથી શાકની જે તીખાશ છે તે ઓછી થઈ જશે અને શાકનો સ્વાદ અનેક ગણો વધી જશે. મેં અહીંયા છાશ ઘાટી અને મોળી લીધી છે. તો હવે આપણે છાશને સ્લો ફ્લેમ ઉપર મિક્સ કરીને ઉકળવા દઈશું અને પાણીની જરૂર પડશે તો ઉમેરીશું. મારે પાણીની જરૂર નહીં પડે એટલે હવે હું શાકમાં પાણી ઉમેરતી નથી. તો તમે જોઈ શકો છો શાકનું ટેક્સચર, શાકનો કલર અને ખાસ તો તેનો ટેસ્ટ લાજવાબ આવશે. આ શાક બની ગયા પછી 2 થી 3 કલાક પછી શાકનો ટેસ્ટ જે ઓરિજિનલ છે તે આવશે. અંદર આપણે જે મસાલા ઉમેર્યા છે તે બધા ચણામાં મિક્સ થઈ જશે. શાક આપણું બની ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે સુપર ટેસ્ટી લીલા ચણાનું શાક. તો તેને આપણે ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ શાકને તમે રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ અત્યારે શિયાળામાં જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.